जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आज आपने धोरण त्रण विषय सामान्य ज्ञान में पाठ नौ अपनी आसपासना केटलाक वाहनों तो आपने अपनी आसपास अपने घना बदा वाहनों जोयेला छे, जेवा के स्कूटर, बाइक, साइकल, रिक्शा, गाड़ी वगैरह जेवा वाहनों अपने जोयेला छे। पण एना सिवायना बीजा वाहनों जेवा के अपना कोईपण काम में ते उपयोगी होय तेवा वाहनों विषे आपणे थोड़ूक जाणीशुं। तो अहीं आपणने केटलाक वाहनोना चित्रो आपेला छे अने ते वाहन कया उपयोगमां आवे तेना विषे आपणे जाणीए। तो सौ प्रथम वाहनुं नाम अने तेनो उपयोग, हवे आपणे वाहनुं नाम जाणीशुं अने तेनो ते वाहन कया उपयोगमां आवे छे तेना विषे भणीशुं। तो एक नंबर ट्रेलर, तो ट्रेलर तो मोटा ट्रक ने माल साथे खेचवा माटे ट्रेलर नो उपयोग थाय छे। एना पछी बे नंबर आग बंबो विद्यार्थी मित्रों, आग बंबो ज्यारे कोई पण जग्याए आकस्मिक आग लागी होय त्यारे आपणे आग बंबो त्यां आग बुझाववा माटे काम आवे छे। तो आम आग बंबो એ આગ બુઝાવવા માટે ઉપયોગી છે। એના પછી ત્રણ નંબર ઓઇલ ટેન્ક, તો ઓઇલ ટેન્ક વાહન એ પેટ્રોલ અને ડીઝલને લાવવા માટે ઓઇલ ટેન્કનો ઉપયોગ થાય છે। એના પછી ચાર નંબર ફરતું દવાખાનું, તો ફરતું દવાખાનું એટલે કે આપણે અત્યારે ઘરે ઘરે જે ગાડી આવે છે દવાખાનાની એને ફરતું દવાખાનું કહેવાય, અને ફરતું દવાખાનું દર્દીની તાત્કાલિક સારવાર માટે ઉપયોગી છે। એના પછી પાંચ નંબર પોલીસવાન, તો પોલીસવાનનો ઉપયોગ પોલીસો કરે છે, પોલીસને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પોલીસવાનનો ઉપયોગ થાય છે। એના પછી ટોઈંગ વાન, તો ટોઈંગ વાનનો ઉપયોગ વાહન ખેંચી જવા માટે થાય છે, કોઈ પણ જગ્યાએ વાહન બગડી ગયું હોય તો તેને ખેંચીને લઈ જવા માટે ટોઈંગ વાહન ઉપયોગી છે। એના પછી સાત નંબર ટ્રેક્ટર, તો ટ્રેક્ટરનો ઉપયોગ ખેતર ખેડવા માટે થાય છે। એના પછી આઠ નંબર ક્રેન, તો ક્રેનનો ઉપયોગ વસ્તુને વજનદાર વસ્તુને ઊંચકવા માટે ક્રેનનો ઉપયોગ થાય છે। ક્રેન જેવું સાધન હોય તો વજનદાર વસ્તુને ઉંચકીને ઊંચે સુધી લઈ જઈ શકે છે। એના પછી એમ્બ્યુલન્સ, તો એમ્બ્યુલન્સ એ દર્દીઓને દવાખાને લઈ જવા અને લાવવા માટે ઉપયોગી છે। એના પછી ટેન્ક, તો ટેન્કનો ઉપયોગ યુદ્ધમાં ટેન્કનો ઉપયોગ થાય છે। એના પછી અગિયાર નંબર રોડ રોલર, તો રોડ રોલરનો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણા શહેરના રસ્તા બનાવવા રોડ બનાવવામાં આવે ત્યારે તે માલને દબાવવા માટે રોડ રોલર નામના સાધનનો ઉપયોગ થાય છે। તો રોડ રોલરનો ઉપયોગ રસ્તો બનાવવા માટે થાય છે। એના પછી બાર નંબર પોસ્ટવાન, તો પોસ્ટવાન એ પોસ્ટ ઓફિસની અંદરથી ટપાલ લાવવા અને લઈ જવા માટે પોસ્ટવાનનો ઉપયોગ થાય છે। એના પછી તેર નંબર ટેમ્પો, તો ટેમ્પો સાધનનો ઉપયોગ માલ સામાન લાવવા લઈ જવા માટે થાય છે। એના પછી ચૌદ નંબર બુલડોઝર, તો બુલડોઝર જેવું સાધન એ મોટી મોટી ઇમારતો તોડી પાડે છે। તો આમ આપણે કેટલાક આપણી આસપાસના વાહનો જોયા અને તેનો ઉપયોગ પણ જોયો। ફરી એકવાર આપણે જોઈ લઈએ, તો એક નંબર ટ્રેલર, તો ટ્રેલરનો ઉપયોગ મોટા ટ્રકને માલ સાથે ખેંચવા માટે ટ્રેલરનો ઉપયોગ થાય છે। બે નંબર આગ બંબો આગ બુઝાવવા માટે થાય છે। ત્રણ નંબર ઓઇલ ટેન્કનો ઉપયોગ પેટ્રોલ અને ડીઝલ લાવવા લઈ જવા માટે થાય છે। ચાર નંબર ફરતું દવાખાનું દર્દીની તાત્કાલિક સારવાર માટે ફરતા દવાખાનાનો ઉપયોગ થાય છે। એના પછી પાંચ નંબર પોલીસવાનનો ઉપયોગ પોલીસને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પોલીસવાન
પોલીસ પોલીસ વાનનો ઉપયોગ કરે છે. એના પછી છ નંબર ટોઈંગ વાન, ટોઈંગ વાન વાહન ખેંચી જવા માટે તેનો ઉપયોગ થાય છે. જો વાહન બગડી ગયું હોય રસ્તામાં તો તેને ખેંચીને ગેરેજ સુધી લઈ જવા માટે ટોઈંગ વાનનો ઉપયોગ થાય છે. એના પછી સાત નંબર ટ્રેક્ટર, તો ટ્રેક્ટર ખેતી કામમાં આવે, ખેતર ખેડવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. એના પછી ક્રેન, ક્રેનનો ઉપયોગ વસ્તુને ઊંચકવા માટે, વજનદાર વસ્તુને એક જગ્યાએથી ઊંચકી અને બીજી જગ્યાએ મૂકવી હોય તો ક્રેનનો ઉપયોગ થાય છે. એના પછી એમ્બ્યુલન્સ, તો એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીને દવાખાને લઈ જવા માટે થાય છે. પછી ટેન્ક, ટેન્કનો ઉપયોગ યુદ્ધમાં ટેન્કનો ઉપયોગ થાય છે. એના પછી રોડ રોલર, તો રોડ રોલરનો ઉપયોગ રસ્તો બનાવવા માટે થાય છે. એના પછી બાર નંબર પોસ્ટવાન, પોસ્ટવાનનો ઉપયોગ ટપાલ લાવવા અને લઈ જવા માટે પોસ્ટ ઓફિસમાં પોસ્ટવાનનો ઉપયોગ થાય છે. એના પછી તેર નંબર ટેમ્પો, તો ટેમ્પો માલ સામાન લાવવા લઈ જવા માટે તેનો ઉપયોગ થાય છે. અને ચૌદ નંબર બુલડોઝર, તો બુલડોઝરનો ઉપયોગ મોટી મોટી ઇમારતોને તોડી પાડવા માટે બુલડોઝર જેવા સાધનનો ઉપયોગ થાય છે. અને હવે આપણે જોઈશું આ પાઠનું સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, મને ઓળખી મારું નામ લખો. તો એક નંબર, મારો ઉપયોગ આગ બુઝાવવા થાય છે. તો બાર મિત્રો, આપણે હમણાં શીખી ગયા કે આગ બુઝાવવા માટે કયા વાહનનો ઉપયોગ થાય, તો આગ બંબો. એના પછી પ્રશ્ન નંબર બે, મારો ઉપયોગ યુદ્ધમાં થાય છે, તો યુદ્ધમાં કયા વાહનનો ઉપયોગ થાય, તો ટેન્ક. એના પછી ત્રણ નંબર, હું રસ્તો બનાવવા ઉપયોગી છું. રસ્તો બનાવવા માટે કયું સાધન વપરાય, તો રોડ રોલર. ચાર નંબર, હું ટપાલ લાવવા લઈ જવા ઉપયોગી છું, તો ટપાલ લાવવા અને લઈ જવા કયા વાહનનો ઉપયોગ થાય, તો પોસ્ટવાન. પાંચ નંબર, મારો ઉપયોગ વાહન ખેંચી જવા થાય છે, વાહનને ખેંચી જવા માટે કયા વાહનનો ઉપયોગ થાય, તો ટોઈંગ વાન. છ નંબર, હું દર્દીને દવાખાને લઈ જવા ઉપયોગી છું. જો આપણે કોઈ દર્દી બીમાર હોય તો આપણે એમ્બ્યુલન્સ 108 નંબર ઉપર ફોન કરીએ એટલે તરત જ દવાખાનાની ગાડી આવે, એને શું કહેવાય, એમ્બ્યુલન્સ. હવે પ્રશ્ન નંબર બે, આપેલ વાક્યના ખોટા શબ્દ પર છેકો મારી વાક્ય સાચું બનાવો. એટલે કે જે ખોટો શબ્દ હોય, યોગ્ય શબ્દ ના હોય, તેના ઉપર આપણે છેકો મારવાનો અને જે સાચો શબ્દ હોય એટલે વાક્ય સાચું બની જાય. તો એક નંબર, ખેતર ખેડવા ટેન્કનો કે ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. અહીં બે વાહનના નામ આપેલા છે, આમાંથી ખેતર ખેડવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે એટલે ટેન્કનો ઉપર આપણે ચેકો મારી શું એટલે વાક્ય સાચું બની જશે. જેમ કે ખેતર ખેડવા ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. એના પછી બે નંબર, મોટા ટ્રક જેવા વાહન સાથે માલ વગેરે ખેંચવા ટ્રેલરનો કે ફરતા દવાખાનાનો ઉપયોગ થાય છે. તો ફરતું દવાખાનું તો દર્દીની સારવાર માટે હોય એટલે ટ્રેલરનો ઉપયોગ થાય. તો ફરતા દવાખાનાના ઉપર છેકો મારી દેવાનો એટલે વાક્ય સાચું બની જશે. જેમ કે મોટા ટ્રક જેવા વાહન સાથે માલ વગેરે ખેંચવા ટ્રેલરનો ઉપયોગ થાય છે અને ખોટા શબ્દ ઉપર છેકો મારવાનો. ત્રણ નંબર, વસ્તુને ઊંચકવા ક્રેનનો કે ટેન્કનો ઉપયોગ થાય છે. તો વસ્તુને ઊંચકવા માટે ક્રેનનો ઉપયોગ થાય, ટેન્કનો ઉપયોગ તો યુદ્ધમાં થાય એટલે ટેન્કનો ખોટો શબ્દ છે અને ક્રેનનો સાચો શબ્દ છે એટલે વાક્ય સાચું બની જશે. વસ્તુને ઊંચકવા ક્રેનનો ઉપયોગ થાય છે. એના પછી ચાર નંબર, પોસ્ટવાનમાં કે પોલીસ વાનમાં પોલીસ હોય છે,
પોસ્ટવાનમાં પોલીસ હોય કે પોલીસવાનમાં પોલીસ હોય બાળ મિત્રો, તો પોસ્ટવાનની અંદર ટપાલની ટપાલ લાવવા લઈ જવા માટે પોસ્ટવાનનો ઉપયોગ થાય, જ્યારે પોલીસવાનનો ઉપયોગ પોલીસવાનમાં પોલીસ હોય છે એટલે પોસ્ટવાન ઉપર આડો છેકો મારવાનો એટલે વાક્ય સાચું બનશે પોલીસવાનમાં પોલીસ હોય છે. એના પછી પાંચ નંબર, ઓઇલ ટેન્કરમાં કે પોસ્ટવાનમાં પેટ્રોલ કે ડીઝલ હોય છે તો પોસ્ટવાનમાં તો ટપાલ લાવવા લઈ જવા માટે તેનો ઉપયોગ થાય, અને ઓઇલ પેટ્રોલ ડીઝલ સામ હોય તો ઓઇલ ટેન્કરમાં પેટ્રોલ કે ડીઝલ હોય છે. એના પછી છ નંબર, માલ સામાન લાવવા લઈ જવા રોડ રોલર કે ટેમ્પો વપરાય છે, તો ટેમ્પો વપરાય બાર મિત્રો, કેમ કે રોડ રોલર એ રસ્તો બનાવવા માટે ઉપયોગી સાધન છે. એટલે રોડ રોલર ખોટો શબ્દ છે અને ટેમ્પો સાચો શબ્દ છે, તો આમ માલ સામાન લાવવા લઈ જવા ટેમ્પો વપરાય છે. એના પછી સાત નંબર, ઇમારત તોડી પાડવા માટે બુલડોઝર કે ક્રેન વપરાય છે, તો બુલડોઝર વપરાય બાર મિત્રો, કેમ કે ક્રેન એ વસ્તુને ઉંચકવા માટેનું સાધન છે, જ્યારે બુલડોઝર એ ઇમારત તોડી પાડવા માટેનું સાધન છે. એટલે બુલડોઝર આવશે, ઇમારત તોડી પાડવા માટે બુલડોઝર વપરાય છે. એના પછી આઠ નંબર, દર્દીની તાત્કાલિક સારવાર માટે આગ બંબો કે ફરતું દવાખાનું ઉપયોગી છે. દર્દી બીમાર પડ્યો હોય ત્યારે કયું સાધન ઉપયોગી આવે? ફરતું દવાખાનું. આગ બંબો એ આગ બુઝાવવા માટે છે, એટલે એ ખોટો શબ્દ છે. એટલે હવે વાક્ય સાચું બન્યું, દર્દીની તાત્કાલિક સારવાર માટે ફરતું દવાખાનું ઉપયોગી છે. હવે એના પછી પ્રશ્ન નંબર ત્રણ, ખૂટતા અક્ષરો મૂકી નામો પૂર્ણ કરો. અહીં એક એક અક્ષર ખૂટતો છે તે આપણે પૂરી અને આખું વાક્ય બના વાહનનું નામ લખવાનું છે. તો અહીં આ અને બ આપેલો છે, તો આ ગ બંબો એવું વાહનનું નામ બનશે, આગ બંબો. બે નંબર, રો પછી ખાલી જગ્યા છે, પછી રો પછી ખાલી જગ્યા અને પછી ર, તો અહીંયા કયું વાહન આવશે? તો રોડ રોલ ર, રોડ રોલર જે રસ્તા બનાવવા માટે ઉપયોગી છે. અને ત્રણ નંબર, અહીં ત્રણ ખાના ખાલી આપ્યા છે અને બે શબ્દ આપેલા છે ઈ અને વા, તો કયું વાહન બનશે? તો ટોઈંગ ટોઈંગ વાહન, બરાબર. તો આમ આપણે આજે જે વિડીયોની અંદર ભણ્યા તે તમારે આ પાઠનું સ્વાધ્યાય તમારે હોમવર્કની બુકમાં લખવાનું છે. જય શ્રી કૃષ્ણ બાર મિત્રો.